નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર હર્ષિલ કંસારા. હું નરોડા સેલ્બી હોસ્પિટલમાં આર્થ્રોસ્કોપી સર્જન તરીકે કામ કરું છું. આજે આપણે એક એવા ટૉપિક પર ચર્ચા કરીશું જે ઘણો કોમન છે. મોટાભાગના લોકોને ઘૂંટણમાંથી કટકટ અવાજ આવવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે. તો આજે આપણે ઘૂંટણમાં કટકટ અવાજ આવવાની મેઇન રીઝન વિશે ચર્ચા કરીશું. તો સૌથી મુખ્ય કારણ ઘૂંટણમાંથી ટકટક અવાજ આવવાનું છે ઓસ્ટિયોઆર્થ્રાઇટિસ, કે જેને સાદી ભાષામાં ઘૂંટણનો ઘસારા તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. આ પ્રકારની તકલીફ જનરલી 50, 55 કે 60 વર્ષની ઉંમરના લોકોમાં જોવા મળતી હોય છે. આ પ્રકારની તકલીફ ખાસ કરીને સીડી ચડવા ઉતરવામાં કે બેઠા પછી ઊભા થવામાં તકલીફ વધારે જોવા મળે છે. જો તમારી ઉંમર પણ 50, 55 કે 60 હોય અને તમને આ પ્રકારની ઘૂંટણમાંથી કટકટ અવાજ આવવાનો તકલીફ રહેતી હોય તો તમારે એક એક્સરે કરાવવાથી એ તકલીફ વિશે જાણ મળી શકે છે. ઘૂંટણમાં ટકટક આવવાનું બીજું એક કારણ છે મેનિસ્કસ ઇન્જરી. આ પ્રકારની ઇન્જરી એ સ્પોર્ટ્સ રમતી વખતે કે આ રોડ ટ્રાફિક એક્સિડન્ટ વખતે થતી હોય છે. મેનિસ્કસ ઇન્જરીના લીધે ટકટક અવાજ આવવાની સાથે સાથે ઘૂંટણમાં સોજો આવો, પગ લોક થઈ જવો કે દુખાવા થવાની તકલીફ રહેતી હોય છે. મેનિસ્કસ ઇન્જરીનું નિદાન MRIની મદદથી થઈ શકે છે. ઘૂંટણમાં ટકટક અવાજ આવવા માટેનું ત્રીજું એક કારણ છે કોન્ડ્રોમલેશિયા પટેલા, કે જેને ઢાંકણીનું કાર્ટિલેજની સોફ્ટનિંગ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. ઘૂંટણમાં ઢાંકણી અથવા ની કેપમાં પાછળની સપાટી પર જ્યારે કાર્ટિલેજ સોફ્ટ થાય છે ત્યારે ટકટક અવાજ આવવાનું જોવા મળે છે. આ પ્રકારની તકલીફવાળા પેશન્ટને એક પોઝિશનમાં લાંબો ટાઈમ બેઠા પછી ઊભા થતી વખતે, ઊભા પગે બેસતી વખતે કે પલાઠી મારીને બેસતી વખતે આ ટકટક અવાજ આવી શકે છે. કોન્ડ્રોમલેશિયા પટેલાનું નિદાન એક ખાસ પ્રકારના એક્સરેના વ્યૂમાં અને MRIની મદદથી થઈ શકે છે. ઘૂંટણમાંથી કટકટ અવાજ આવવાનું ચોથું રીઝન છે લૂઝ બોડી. લૂઝ બોડી એ હાડકાનો કોઈ ટુકડો છૂટો પડી જવો કે ક્યારેય કાર્ટિલેજ અથવા તો મેનિસ્કસનો ટુકડો છૂટો ફરીને એ ઘૂંટણની અંદર ફરે છે અને જ્યારે ઘૂંટણને આપણે મૂવમેન્ટ કરતા હોઈએ છીએ ત્યારે એની સાથે ટકટક અવાજ આવવાની તકલીફ રહેતી હોય છે. લૂઝ બોડીના લીધે ક્યારેક સોજો આવી જવો, દુખાવો થવો કે પગ લોક થઈ જવો જેવી તકલીફ રહેતી હોય છે. આ પ્રકારની લૂઝ બોડીનું નિદાન એક્સરે અથવા MRIની મદદથી થઈ શકે છે. પાંચમું રીઝન છે લિગામેન્ટ ઇન્જરી. લિગામેન્ટ ઇન્જરી જનરલી સ્પોર્ટ્સ રમતી વખતે કે ક્યારેક રોડ ટ્રાફિક એક્સિડન્ટના લીધે પણ થતી જોવા મળે છે. આ પ્રકારની ઇન્જરીમાં કટકટ અવાજ આવવાની સાથે સાથે ઇન્સ્ટેબિલિટી અથવા પગ ફરી જવા જેવી તકલીફ રહેતી હોય છે. લિગામેન્ટ ઇન્જરીનું નિદાન MRIની મદદથી થઈ શકે છે. આ તો થઈ ઘૂંટણમાં ટકટક અવાજ આવવાના મુખ્ય 5 કારણો. એ સિવાય પણ ઘણા કારણોના લીધે આ પ્રકારની તકલીફ થતી હોય છે. જો તમે પણ આ પ્રકારની કોઈ તકલીફથી પીડાઈ રહ્યા હો તો સેલ્બી હોસ્પિટલમાં આવનો સંપર્ક કરો. અહીંની એક્સપર્ટ ટીમ તમારી આ પ્રકારની તકલીફ દૂર કરવા માટે હંમેશા તમારી સાથે છે.